દિશા પાટણ હાઈવે પર આવેલા જૂના દિશા રેલવે ફાટક તથા દિશા થરા રોડ ઉપર આવેલા ઘોડા ફાટક પર ઓવરબ્રિજ બનાવવાની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા સાંસદ ગણીબેન ઠાકોરને આવેદનપત્ર પાઠવ્યું. આમ આદમી પાર્ટી દ્વારા આજે ગણીબેન ઠાકોરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં ડીસા પાટણ તથા ડીસા થરાદ હાઈવે એ ખૂબ જ વ્યસ્ત વાહન વ્યવહાર ધરાવતો રોડ છે. સદર રોડ પૈકી ડીસા પાટણ રોડ પર આવેલ રેલવે ફાટક, જે જૂના ડીસા રેલવે ફાટક તથા ડીસા થરાદ રોડ પર ગોઢા ફાટક તરીકે ઓળખાય છે, જ્યાં છેલ્લા ઘણા લાંબા સમયથી વાહન વ્યવહાર વધવાથી દિવસ રાત દરમિયાન રેલવે ફાટક વારંવાર બંધ થતા હોય છે, જેનાથી વાહનોની લાંબી કતારો લાગી જતી હોય છે, જેમાં લોકોને ફાટક બંધ થાય તે દરેક સમયે અડધાથી પોણા કલાક સુધીનો માતબર ટાઈમ વેડફાઈ રહ્યો છે, જેના પરિણામે ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે, સાથે અકસ્માતો સર્જાવાની ઘટનાઓ પણ બની રહી છે. રેલવે ફાટક બંધ રહેતા વાહનોની લાંબી કતારો લાગી જાય છે અને ટ્રાફિકમાં ઘણીવાર ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા, પોલીસ વેન જેવી ઇમરજન્સી સેવાઓ પણ અટવાઈ જતી હોય છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. જેને લઈને ડીસા થરાદ રોડ પર આવે ગોઢા ફાટક પર ઓવરબ્રિજ બનાવવામાં આવે તો લાખો વાહન ચાલકો અને સ્થાનિક લોકોને રાહત મળી શકે તેમ છે. જ્યારે ડીસાથી પાટણ જતા માર્ગ પર આવેલ જૂના ડીસા ભોપાનગર પાસે આવેલ રેલવે ફાટક વારંવાર બંધ રહેવાથી પાટણથી ડીસા બાજુ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, ખેડૂતો તેમજ સરકારી કે ખાનગી જોબ કરતા, કોર્ટમાં પ્રેક્ટિસ કરતા વકીલો વારંવાર આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં લોકોનો સમય, નાણાં તથા કુથુલ વેડફાઈ જાય છે, જેનાથી એર અને નોઇઝ પોલ્યુશન થતું હોય છે, જેનાથી દુર્ગામી ગંભીર અસરો વાતાવરણ અને લોકોના સ્વાસ્થ્ય પર પડી રહી છે. ત્યારે લોકોના વિશાળ હિતમાં સ્તવરે અમારી આ લેખિત રજૂઆતોને ધ્યાને લઈ ડીસા પાટણ હાઈવે પર આવેલ જૂના ડીસા રેલવે ફાટક પર અને ડીસા થરાદ રોડ પર આવેલ ગોઢા ફાટક પર ઓવરબ્રિજ બનાવવાની ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ડૉક્ટર રમેશભાઈ પટેલ, ડીસા શહેર પ્રમુખ સુભાષભાઈ ઠક્કર, વોર્ડ નંબર 4ના સદસ્ય વિજયભાઈ દવે, લીગલ સેલ મુસ્તિક મેમન, મહામંત્રી રવિ દેવાણી સહિત હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સંસદ ગણીબેન ઠાકોરને આવેદનપત્ર આપી નમ્ર વિનંતી સાથે રજૂઆત કરવામાં આવી હતી. હવે આપણા પ્રાંતિજ શહેરમાં ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ, પ્રાંતિજ શહેરમાં સૌથી મોટી ડિસ્પ્લે ધરાવતો શોરૂમ ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ. ફ્રીઝ, એલઈડી ટીવી, એસી, કુલર, વોશિંગ મશીન, ઘરઘંટી, ઓવન, મોબાઈલ સહિત ઇલેક્ટ્રોનિક્સ ચીજ વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ. દરેક ઇલેક્ટ્રોનિક્સ ચીજ વસ્તુઓ ખૂબ જ વ્યાજબી અને સ્ટાન્ડર્ડ કંપનીની હાજર સ્ટોકમાં મળી રહેશે અને સરળ હપ્તે વગર વ્યાજે મળશે. કોઈ પણ ઇલેક્ટ્રોનિક્સ ની ચીજ વસ્તુઓ ખરીદવા માટે આજે જ અમારા શોરૂમ ની મુલાકાત લો. સ્થળ 456 પ્રમુખ સંગમ કોમ્પ્લેક્સ, એપ્રોચ રોડ, પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર 8509664 પટેલ. અમારી બીજી બ્રાન્ચ ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ, B2425 સેતુ સ્ક્વેર કોમ્પ્લેક્સ, મોટા ચિલોડા. મોબાઈલ નંબર 9898084803. રાજ પટેલ.